રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ HDFC બેંકની નવી ડિજિટલ સેવાઓ તથા નવા ક્રેડિટ કાર્ડ વિતરણ પર પ્રતિબંધ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે કે HDFC બેંક દેશની સૌથી મોટી પ્રાઇવેટ બેંક છે. રિઝર્વ બેંકના અહેવાલ અનુસાર છેલ્લા 2 વર્ષથી બેંકની ઇન્ટરનેટ બેન્કિંગ સેવા, મોબાઈલ બેન્કિંગ સેવા તથા પેમેન્ટ યુટિલિટી સેવામાં ખામીઓ જોવા મળી રહી હતી. ગત 21 નવેમ્બરે બેંકની ઇન્ટરનેટ બેન્કિંગ સેવા તથા પેમેન્ટ સિસ્ટમમાં મોટી ખામી સર્જાઈ હતી. સમગ્ર સ્થિતિને ધ્યાને લઈ રિઝર્વ બેંક દ્વારા HDFC બેંકને નવા ક્રેડિટ કાર્ડ વિતરણ કરવા પર તથા નવી ડિજિટલ સેવાઓ લોન્ચ કરવા પર હંગામી પ્રતિબંધ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે કે બેંકના મેનેજિંગ ડિરેક્ટર શશી જગદીશને નિવેદન આપ્યું છે કે બેંકના વર્તમાન ગ્રાહકોને પ્રતિબંધની કોઈ અસર થશે નહીં, એટલે કે જેમનું બેંકમાં ખાતું છે એ લોકોને તમામ સેવાઓ રાબેતા મુજબ મળતી રહેશે. જામનગરની જીજી હોસ્પિટલ કેમ્પસમાં સરકારી કોવિડ હોસ્પિટલ કાર્યરત છે. આ કોવિડ હોસ્પિટલમાં માર્ચથી અત્યાર સુધીમાં કુલ 88 નર્સ કોરોનાગ્રસ્ત થયા હતા, જે પૈકી 23 નર્સ સરકારી કોવિડ હોસ્પિટલમાં જ સારવાર લઈ કોરોના મુક્ત થયા હતા. 1 કોરોના પોઝિટિવ નર્સ તથા 1 શંકાસ્પદ દર્દી એમ થઈ કુલ 2 નર્સનું મૃત્યુ નિપજ્યું હતું. સરકારી કોવિડ હોસ્પિટલમાં કોરોનાને માત આપી સ્વસ્થ થયેલા નર્સિંગ સ્ટાફે હોસ્પિટલમાં વિનામૂલ્યે ઉત્તમ સારવાર મળી હોવાનું જણાવી હોસ્પિટલના તમામ ડોક્ટરોનો ઋણ સ્વીકાર કર્યો હતો. મારું નામ વજાણી કપિલ છે. હું અત્રેની જીજી સરકારી હોસ્પિટલમાં છેલ્લા 20 વર્ષથી સ્ટાફ નર્સ તરીકે અને હાલના કોરોનાના સમયમાં ફ્રન્ટલાઇન કોરોના વોરિયર તરીકેની કામગીરી કરી રહ્યો છું. મારી આ હોસ્પિટલની ફરજ દરમિયાન સપ્ટેમ્બર મહિનાની અંદર હું કોરોનાથી સંક્રમિત થયેલ અને ત્યારબાદ અત્રેની હોસ્પિટલમાં મેં સારવાર લીધી અને સારવાર બાદ સંપૂર્ણ સ્વસ્થ થઈ હું ફરીથી મારી કોરોનામાં અને અત્રેની હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યો છું. મિત્રો, એક હોસ્પિટલમાં કર્મચારી તરીકે અને ફ્રન્ટલાઇન કોરોના વોરિયર તરીકે જ્યારે હું સંક્રમિત થયો અને ત્યારબાદ અત્રેની હોસ્પિટલમાં મને જે સારવાર મળી તે ખૂબ જ અદ્ભુત હતી. અહીંયા ડોક્ટરોની સારવાર, તેઓની દેખરેખ હેઠળ 24 કલાકમાં સતત તેઓના ઓબ્ઝર્વેશનમાં ડોક્ટરો દ્વારા સંપૂર્ણ પરીક્ષણ, ત્યારબાદ મારી સાથેના સહકર્મચારીઓ નર્સિંગ કર્મચારી તેઓની પણ ખૂબ જ લાગણી સાથેની જે સેવા અને તેઓની ફરજ જે તેઓએ કરી છે અને એનો અનુભવ જે મેં જાતે એક દર્દી તરીકે કર્યો છે તે પણ ખૂબ જ અદ્ભુત રહ્યો છે. આ ઉપરાંત અહીંયા નર્સિંગ અટેન્ડન્ટ અને સંપૂર્ણ વર્ગ 1થી માંડીને વર્ગ 4 તરીકેના બધા કર્મચારીનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે. અને હું ચોક્કસ એટલું કહીશ કે જો મેં અત્રેની હોસ્પિટલમાં જે સારવાર લીધી છે તે સારવાર કદાચ હું કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં લેવા ગયો હોત તો મને કદાચ આટલી સરસ સારવાર પણ મળી શકે કે કેમ તે એક પ્રશ્નચિહ્ન હોત. અને વિનામૂલ્યે મને ખરેખર ખૂબ જ સરસ સારવાર મળી અને કદાચ પ્રાઇવેટમાં એક ખૂબ જ મોટી રકમ મારે આના માટે ચૂકવવી પડી હોત. આ ઉપરાંત હું ચોક્કસ કહીશ કે અહીંયાની સારવારની સાથે સાથે અહીંયા ફૂડ કે જે ખોરાક મળતો હતો તે ઉપરાંત દરેક કર્મચારીઓ ચાહે તે ક્લાસ 1થી માંડીને ક્લાસ 4 સુધીના તમામની ખૂબ જ લાગણી સાથેની સરસ મજાની સારવાર મને મળી છે. જામનગરમાં બહારગામથી આવતા લોકો દ્વારા કોરોનાનું સંક્રમણ ન ફેલાય એ માટે તંત્ર સક્રિય થયું છે. કલેક્ટરની સૂચનાથી ST ટ્રાવેલ્સ તથા ટ્રેન મારફત જામનગર આવતા મુસાફરોમાં રેપિડ ટેસ્ટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત આજે જામનગર ST ડેપોએ આવેલી બસમાં બહારગામથી આવેલા યાત્રિકોના સ્થળ પર જ રેપિડ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. કાર તથા અન્ય ખાનગી વાહનોમાં બહારગામથી આવતા લોકોનો પણ કોરોના ટેસ્ટ થવો જોઈએ તેવી માંગ ઉઠી છે. આજે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. જામનગર જિલ્લા સમાજ સુરક્ષા કચેરીના સહયોગથી ધન્વંતરી ઓડિટોરિયમમાં યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમ, કલેક્ટર રવિશંકર, ઇન્ડિયન ઓઇલના વાડીના સેલના જનરલ મેનેજર RD સબરવાલ, ભાજપના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દિવ્યાંગોને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે IOCL દ્વારા સમાજ સુરક્ષા વિભાગ LMCOના સંયુક્ત ઉપક્રમે એમની CSR એક્ટિવિટી અંતર્ગત જામનગર ખાતે એક વિશેષ દિવ્યાંગોને સાધન સહાય આપવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપે જોયું એ પ્રમાણે ખૂબ સરસ રીતે એમની જરૂરિયાત આઇડેન્ટિફાય કરી અને કમ્પ્લીટ સેટ એમાં એ પછી એને વ્હીલચેર હોય, ઓટો પેલું સ્કૂટર હોય, હેલ્મેટ હોય, ક્રચિસ હોય, આવી રીતે તમામ જે જરૂરિયાત હોય એ ખૂબ સારી ક્વોલિટી કે લાંબો સમય સુધી એનો ઉપયોગ આપણા દિવ્યાંગો કરી શકે એ પ્રકારે આજે સરસ કેમ્પ અહીંયા CSR એક્ટિવિટી અંતર્ગત કરવામાં આવ્યો. આ તકે હું જિલ્લા વહીવટી પાંખ, આપણા કલેક્ટરશ્રી અને તમામ વિભાગોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના દ્વારા સમગ્ર એક સંકલન કરી અને આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ આપણા સર્વે નાગરિકોને પણ એક હૃદયપૂર્વકની અપીલ કરું છું, આહ્વાન કરું છું કે આપણે સૌ આજના દિવસે એક સંકલ્પ લઈએ કે આપણા માનનીય પ્રધાનમંત્રી સતત એ દિશામાં પ્રયત્નશીલ છે કે આપણા દિવ્યાંગોને એક નાગરિક તરીકેના તમામ અધિકારો આપણે એમના સુધી પહોંચાડીએ અને એ દિશામાં દરેક નાગરિક પણ પોતાની યથાશક્તિ મુજબનો પ્રયત્ન કરે, નાગરિક તરીકે એમનું દાયિત્વ નિભાવે એવી પણ આપ સૌને અપીલ કરી અને આપણે પણ સૌ આ દિવ્યાંગોમાંથી પ્રેરણા લઈ જીવનમાં નાની નાની વસ્તુમાં આપણે ફરિયાદો કરતા હોઈએ છીએ પણ આમની જે પોતાની ખામીને ખૂબીમાં પરિવર્તિત કરવાની જે શક્તિ છે એમાંથી આપણે સૌ પણ આજના દિવસે પ્રેરણા મેળવી એટલું કહી અને એમના અધિકારો એમના સુધી પહોંચાડવાનું કાર્ય એમાં આપણે સૌ જોડાય એવા આહ્વાન સાથે વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.